નમસ્કાર, કુક વિથ રાધિકામાં તમારા બધાનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું પંચમેળ દાળ, જેને પંચરત્ન દાળ પણ કહેવામાં આવે છે। પંચમેળ દાળ રાજસ્થાની લોકોની ટ્રેડિશનલ ડીશ છે। તો ચાલો પંચમેળ દાળ બનાવવાનું શરૂ કરીએ। હું અહીંયા જે પણ ઇન્ગ્રેડિયન્ટ યુઝ કરું છું તેની ડિટેલ્સ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકો છો। સૌ પ્રથમ આપણે એક પ્રેશર કુકર લઈ લઈશું, જેમાં 1/4 કપ તુવેરની દાળ, 1/4 કપ ચણાની દાળ, 1/4 કપ મગની મોગર દાળ, 1/4 કપ મસૂરની દાળ અને 1/4 કપ અડદની દાળ લઈ લઈશું। અહીંયા મેં પાંચેય દાળનું પ્રમાણ સરખું રાખ્યું છે। તમે તમારી પસંદ પ્રમાણે વધઘટ કરી શકો છો। હવે બધી જ દાળને મિક્સ કરીને 4 થી 5 વાર પાણીથી ધોઈ દઈશું આપણે। તેમાં 2 કપ જેટલું પાણી નાખી દઈશું અને ઢાંકીને તેને અડધો કલાક સુધી પલળવા દઈશું। અડધો કલાક થઈ ગયો છે। હવે તેમાં 1 ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 તમાલપત્ર, હાફ ટીસ્પૂન જેટલું ઘી નાખી દઈશું અને કુકરને ઢાંકીને આપણે 4 વિસલ કરી લઈશું। 4 વિસલ થઈ ગઈ છે। હવે કુકરનું પ્રેશર ખતમ થવા દઈશું। કુકરને ખોલીને જોઈ લઈશું, આપણી દાળ બફાઈને એકદમ રેડી થઈ ગઈ છે। હવે દાળનો મસાલો કરવા માટે એક મોટી કઢાઈ લીધી છે। તેમાં 2 ટેબલસ્પૂન ઘી લઈશું અને 1 ટેબલસ્પૂન તેલ લઈશું। ઘી અને તેલ ગરમ થઈ ગયું છે। હવે તેમાં હાફ ટીસ્પૂન જીરું, 3 થી 4 જેટલા લવિંગ, તજનો ટુકડો, 2 સૂકા લાલ મરચાં, 2 લીલા મરચાં, 5 થી 6 લીમડાના પાન, હાફ ટીસ્પૂન લસણની પેસ્ટ, હાફ ટીસ્પૂન આદુની પેસ્ટ નાખી દઈશું। હવે બધી જ વસ્તુને વઘારમાં સારી રીતે સોતે કરી લઈશું। હવે તેમાં 2 મીડિયમ સાઇઝની ડુંગળીને કટ કરીને નાખી દઈશું અને તેને ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી કૂક કરી લઈશું। ડુંગળી સંતળાઈને રેડી થઈ ગઈ છે। હવે તેમાં 3 મીડિયમ સાઇઝના ટામેટાને કટ કરીને નાખી દઈશું અને તેને એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરી લઈશું। ટામેટાં હવે થોડા સોફ્ટ થઈ ગયા છે। તેમાં મસાલા કરી લઈશું। 1 ટીસ્પૂન મીઠું, હાફ ટીસ્પૂન હળદર, 1 ટેબલસ્પૂન મરચું, 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે આપણે તેને ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક કરવાનું છે। વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા જઈને સારી રીતે કૂક કરી લઈશું। ડુંગળી ટામેટાં સારી રીતે કૂક થઈ ગયા છે। હવે તેમાં આપણે 5 બાફેલી દાળને નાખી દઈશું। દાળને પહેલાં આપણે વઘારમાં સારી રીતે મિક્સ કરી લઈશું અને તેમાં 2 કપ જેટલું પાણી નાખી દઈશું। બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને સારી રીતે ઉકાળી લઈશું। આ દાળ જનરલી જાડી હોય તો જ સારી લાગે છે, એટલા માટે પાણી થોડું ઓછું વાપરવું। મેં દાળને 15 મિનિટ જેટલી ઉકાળી લીધી છે। હવે તેમાં કસૂરી મેથી નાખી દઈશું અને અડધું લીંબુનો રસ નાખી દઈશું।
દાળમાં હવે આપણે 1 ટીસ્પૂન ગરમ મસાલો નાખી દઈશું અને દાળમાં સારી રીતે મિક્સ કરીને 1 મિનિટ સુધી ઉકાળી લઈશું. ઉપરથી કોથમીરના પાન નાખી દઈશું. એકદમ ટ્રેડિશનલી રાજસ્થાની પંચમેળ દાળ બનીને રેડી થઈ ગઈ છે. હવે તેને એક સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. દાળ ઉપર હવે આપણે એક સ્પેશિયલ તડકો કરવાનો છે, તો તેના માટે 1/2 ટીસ્પૂન જેટલું ઘી લીધું છે. ઘી ગરમ થઈ ગયું છે. હવે તેમાં 1/4 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર નાખી દઈશું અને આ વઘારને આપણે દાળ ઉપર નાખી દઈશું, જેથી એકદમ રેસ્ટોરન્ટ જેવો લુક અને ટેસ્ટ આવે. થોડા કોથમીરના પાનથી ગાર્નિશિંગ કરી લઈશું. હવે આપણી એકદમ ટેસ્ટી એવી પંચરત્ન દાળ કે પછી પંચમેળ દાળ બનીને રેડી થઈ ગઈ છે. તમે પણ આ રીતે પંચમેળ દાળ ઘરે જરૂરથી બનાવો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો અને મારી ચેનલ કુક વિથ રાધિકા જરૂરથી સબસ્ક્રાઈબ કરો. થેન્ક્સ ફોર વોચિંગ. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.